વરસાદ નો આધાર સત્તાધાર જાય ગીગડા પીર તો અત્યારે આપણે જો ગાવું દોઈ ગઈ છે સવાર સવારમાં અત્યારે ગાવું દોઈ ને આપણે અત્યારે જો વાહિદાનું કામ ઉપાડ્યું છે અત્યારે આપણે જો ટ્રેક્ટરથી પાવડ મારી રહ્યા છીએ ગાયું બધી દોવાય ને અત્યારે વાડામાં ચરવા વહી ગઈ છે અને અત્યારે આપણે જો બપોર પછીના કાર્યમાં પણ અત્યારે આપણે ગમાયણુંમાં નીણ પણ ભરાઈ ગઈ છે તો આખા દિવસનું કાર્ય હું તમને આ સત્તાધારનું બતાવીશ તો અંત સુધી બની રહેજો અને નવા હો તો લાઇક એન્ડ સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. જય ગીગડા પીર. તો અત્યારે આપણે જો સવાર સવારમાં લીલું નીણ આવી ગઈ છે, મકાઈ આવી છે અને આપણે અત્યારે ગાઉને મકાઈ નાખવાની છે. તો રસાથી આપણે જે વેતરથી નીણ લેવી છે એનું ટ્રેક્ટર અત્યારે જો સવાર સવારમાં આવી ગયું છે અને ભાઈ અત્યારે આપણે જો નાળા ખોલી રહ્યા છે. તો ચાર પછી આપણે જો મકાઈ જે વેચાતી આપણે આવી હતી તે આપણે ટ્રેક્ટર પણ ખાલી કરી નાખ્યું છે અને ગમાણું પણ આપણે ભરી લીધી છે. તો અત્યારે આપણે જો અત્યારે સકાળામાં વાહિદું કરવાનું છે એટલા માટે આપણે અત્યારે જો હાકળું જે બહાર પડી હોય ને એ આપણે ગમાણીમાં નાખી દેવાની, કારણ કે જો બહાર પડી રહે ને તો પાવડામાં આવીને હાકળ તૂટી જાય. એટલે આપણે જો અત્યારે હાકળું બધું નાખી દેવું અંદર ગમાણીમાં. અને ચાર પછી આપણે દેવડીથી પણ જો નીણ આવી ગઈ છે તો અત્યારે તેની પણ આપણે જુઓ ગમાણ્યું થોડીક બાકી છે અને વાસરુને નાખવાની છે. તો અત્યારે હરિબાપુ ને આપણે દાદા અને બાલાભાઈ ગોવાળની બધા જુઓ અત્યારે ગમાણમાં નીણ ભરે છે. અને મેં તો ચારી પછી આપણે જુઓ પાવડો મારવાનું કરી દીધું ચાલુ. તો અત્યારે આપણે જો રિવર્સ મારતા જઈએ છીએ ને ઠેઠ આપણે બે ચક્કરમાં તો આખું આપણે વાહિદું બધું થઈ જાય છે અડધી કલાકમાં. તો ત્યાર પછી આપણે જો વાહિદાનું કામ તો પતી ગયું, ત્યાર પછી આપણે વાડીમાં આંટો મારવા આવ્યા છીએ. એટલા એરિયામાં અમારે ક્યાંય પણ આંબાનું ઝાડ થતું નથી. અત્યારે અમારે સત્તાધારમાં અત્યારે તમે જુઓ ખાલી અમારે સત્તાધારમાં ગીગા બાપુની દયાથી આંબા કેરિયું આવ્યું છે ભર શખ. જો કેરિયું જુઓ તમે ખાલી અમારે સત્તાધારની ભર શખ આખા આંબા નમી ગયા છે એટલી કેરિયું આવી છે. ત્યાર પછી જો આપણે કેરીઓ ભાળીને તો આપણે ખાવી તો પડે ને. તો અત્યારે જો આપણે એક કેરીનું મર્ડર કરીને અત્યારે કેરી ખાવા લાગ્યા છીએ. તો અમારે જો અત્યારે દાદાનું સન્માન કરવામાં આવે છે. જો અમારે ગોવાળ વાલાભાઈ સન્માન કરે છે દાદાનું. તો ત્યાર પછી જો અત્યારે અમારે ઘોડી તો તમારી લીધી છે આગતા નથી, કારણ કે અમારે ઘોડીને પગમાં વાગ્યું છે તો સારું થતું નથી તો આપણે કઈ આગતા નથી. અત્યારે જો તમારીને એ ઠાકરના મંદિર સામે ઉભી રાખી છે. અને ત્યાર પછી આપણે ગા એક વિયાવાની છે, પાતી અમારે ગા વિયાવાની છે, ગીર ઓળખી છે અમારે. જો આપણે અત્યારે ગા તો વીઆઈ ગઈ છે, હું આવું છું કોમેન્ટ કરવાનું ભૂલતા નહીં હો, જરૂરથી કોમેન્ટ કરજો. તમારી કોમેન્ટની અમારે રાહ છે, કારણ કે ખબર પડે ને તમે ક્યાંથી અમારા વિડીયો જોવો છો. તો ગા વીઆણી તો હવે બધાને ગળું મોઢું તો કરાવવું પડે ને. જો અમારે વાલોભાઈ જો બાબાને ગળું મોઢું કરાવે છે. તો ત્યાર પછી જોવો આપણે ગાયું બધી બપોર પછી તો આપણે લઈ લીધી અંદર અને ગાયું ને અત્યારે આપણે જો બપોર પછી તે મકાઈ જ નાખી છે. ગમાણ્યું આપણે અત્યારે મકાઈની ભરાઈ ગઈ છે અને અત્યારે આપણે બધી ગાયું બાંધી દીધી છે. આપણે દૂધની ગાયોને તો નાખ્યું, હવે પાકડીયા ગાયોને તો નાખવું જ પડે ને. તો અત્યારે જો આપણે ટ્રેક્ટર પાછું ભરીને અત્યારે આપણે પાકડીયા ગાયોને અત્યારે લીણ નાખવાની છે અને બધી ગાઉ આપણે જો ઝાપી આવી ગઈ છે. તો ત્યાર પછી જો આ જો આપણે ટ્રેક્ટર ભરેલું છે પાકડીયા ગાયો હતું અને અત્યારે જો અમારા વાલાભાઈ ગોવાળ અને અમે બે નાખવા આવી ગયા છીએ. તો અત્યારે આ પાકડીયા ગાયોને આપણે જો આખો દિવસ લીલું મળે છે. Thank you.
हमारी गाय है और इधर सारा का पार्टी हो रहा है। ये हमारे वाला भाई गोवा है लखनपुर। माते ना करो हे हरगो ना करो हे तो गाड़ो दे उनो करो हे। તો ત્યાર પછી આપણે જો પાકડીએ ગાયોને તો નીણ નાખીએ, ત્યારે આપણે દૂધની ગાયોના વાડામાં અત્યારે જો આટો મારવા નીકળી ગયા છીએ અને બધી ગાયો આપણે નીણ ખાઈને એવી ધરાઈને બેઠી છે। તો આપણે ગાયો તો અમુક દોવાતી જાય છે ને બેહતી જાય છે, તો અત્યારે આપણે જો પાછું ગૌ દોવાનું કામ ચાલુ જ છે હારવાર અમારે જો ગોળ। અને ત્યાર પછી આપણે જો એક બધું કામ તો પતી ગયું હતું આપણે નીણ ને બધું ગાવું ને, તો ત્યાર પછી એક પાછો એક દેવડીથી આપણે શેનેડો નીણ ન આવી ગયો, તો મારે ને દાદાને જો અત્યારે ભરવાનું છે ટ્રેક્ટર શેનેડામાંથી સીધું આપણે ટ્રેક્ટરમાં, તો અત્યારે જો અમે ટ્રેક્ટર પણ ભરી નાખ્યું છે ને આજનું કામ અમારે અહીંયા પૂરું થાય છે। જય ગીગડાપીર, કેવો લાગ્યો વિડીયો તો લાઈક સબસ્ક્રાઈબ કરતા જજો, જય આપા ગીગડા।